હવે આપણે જોઈએ હાર્ડ ડિસ્ક વિશે. હાર્ડ ડિસ્ક શું છે? સેકન્ડરી મેમરી છે. સેકન્ડરી મેમરીના જે અમુક ડિવાઇસીસ છે એના વિશે આપણે થોડું હવે અભ્યાસ કરીશું. હાર્ડ ડિસ્ક શેની બનેલી હોય? એ ધાતુ અથવા કાચની એક અથવા વધારે કઠણ પ્લેટર્સ એટલે કે તકતીઓની બનેલી હોય છે. અલગ અલગ તકતીઓ હોય ધાતુ અથવા કાચની, એનાથી શું બનેલી હોય? હાર્ડ ડિસ્ક બનેલી હોય છે. આ જે પ્લેટર્સ છે એટલે કે તકતીઓ છે એના ઉપર મેટલ ઓક્સાઇડના પડનું આવરણ ચડાવેલું હોય છે. અહીંયા તમે નીચે આકૃતિમાં જોઈ શકો છો, તમને આ હાર્ડ ડિસ્કને ખોલીને તેના બે ભાગ પણ દર્શાવેલા છે, અને એવી રીતે અહીંયા તમને સાઈડમાં આખી હાર્ડ ડિસ્ક પણ દર્શાવેલી છે, જેના કારણે પ્લેટર્સની સપાટી ઉપર મેગ્નેટિક ચુંબકીય રીતે માહિતીનો સંગ્રહ કરવાની સગવડ પૂરી પાડે છે. હાર્ડ ડિસ્ક ઉપર જે આપણે માહિતી સેવ કરીએ છીએ એ બધી મેગ્નેટિક રીતે ચુંબકીય રીતે સેવ એમાં સંગ્રહ થતો હોય છે તે માહિતીનો, કારણ કે તેના ઉપર મેટલ ઓક્સાઇડના પડનું આવરણ ચડાવેલું હોય છે. પ્લેટર્સ ઉપરની જે ઓક્સાઇડ આવૃત સપાટી હોય છે એના ઉપરના નક્કી કરેલા કણોને મેગ્નેટ બનાવીને માહિતી અને સૂચનાઓને રેકોર્ડ કરવામાં આવે છે. પ્લેટર્સની ઉપરની જે સપાટી હોય છે એના ઉપર જે આપણા માહિતી હોય છે એની અને સૂચનાઓ હોય છે એને રેકોર્ડ કરવામાં આવે છે, મેગ્નેટિક રીતે રેકોર્ડ કરવામાં આવે છે. જ્યાં સુધી ચુંબકીય કણોનું સ્થાન બદલવામાં ન આવે ત્યાં સુધી તેનું ચુંબકીયપણું તે જાળવી રાખે છે. આપણે કાંઈ ફાઇલમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના કરીએ ત્યાં સુધી એનું સ્થાન જાળવી રાખે છે, એટલે કે ચુંબકીયપણું જાળવી રાખે છે. આ ઝડપ સામાન્ય રીતે એક મિનિટમાં 5400 થી 7200 પરિભ્રમણ રોટેશનની હોય છે. આપણે જ્યારે કમ્પ્યુટરમાં કાર્ય કરતા હોય તો આપણી જે હાર્ડ ડિસ્ક હોય છે સતત અંદર પરિભ્રમણ કરતી હોય છે. અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો એમાં શું થાય છે, સતત એમાં પરિભ્રમણ થતું હોય છે. હાર્ડ ડિસ્કની પ્લેટર્સ છે એના ઉપર કેટલાક રીડ રાઇટ ભાગો હોય છે, એટલે કે રીડ કરવા અને રાઇટ કરવાના ભાગો હોય છે, જેના દ્વારા ડિસ્કની માહિતી છે પ્લેટર્સ ઉપર લખવા અને વાંચવાની ક્રિયા થાય છે. આપણે જે આ હાર્ડ ડિસ્કની તકતી હોય છે એના ઉપર લખવા વાંચવાની ક્રિયા, અહીંયા લખવા રીડ રાઇટ કરવું એટલે શું બાળકો, આપણે જે બુકમાં રીડ રાઇટ કરીએ એવું રીડ રાઇટની વાત અહીંયા નથી કરેલી. રીડ એટલે કમ્પ્યુટરમાં આપણે માની લો કોઈ પ્રોગ્રામને સેવ કરી લેતો બરાબર, હવે એ પછી જ્યારે આપણે કમ્પ્યુટરને ફરીથી એ ફાઇલને ઓપન કરવી હોય તો આપણું જે કમ્પ્યુટર છે એનું પ્રોસેસર હોય એ ક્યાંથી માહિતી લઈને રીડ કરે છે, હાર્ડ ડિસ્કમાં જે જગ્યાએ માહિતી સેવ હોય ત્યાંથી એને રીડ કરીને પછી આપણે આપણી સામે ફાઇલને ઓપન કરીને આપી છે. એવી જ રીતે જ્યારે આપણે ફાઇલને સેવ કરીએ, રાઇટ એટલે કે એ આપણે મેમરીની અંદર જે જગ્યા હોય છે ત્યાં માહિતીનો જે સંગ્રહ થતો હોય તો એને શું કહેવાય, રાઇટ કર્યું કહેવાય, એટલે કે માહિતી તેમાં સ્ટોર થઈ, તો આને રીડ રાઇટની ક્રિયા કહે છે. આવી રીતે ડિસ્કની માહિતી હોય છે એને આ પ્લેટર્સ ઉપર લખવા અને વાંચવાની ક્રિયા કોના દ્વારા થાય છે, રીડ રાઇટ ભાગો વડે થાય છે. પર્સનલ કમ્પ્યુટર એટલે કે આપણું જે અંગત કમ્પ્યુટર હોય છે જે આપણે ઘરે યુઝ કરતા હોય એને પીસી કહીએ છીએ આપણે ટૂંકમાં, એની હાર્ડ ડિસ્કની ક્ષમતા છે 10 GB થી 500 GB સુધીની હોય છે. હાર્ડ ડિસ્ક અલગ અલગ સાઇઝની આવતી હોય, આપણી જે જરૂરિયાતો એ પ્રમાણે આપણે હાર્ડ ડિસ્કને ખરીદતા હોઈએ છીએ, તો 10 GB થી 500 GB સુધીની અથવા એનાથી પણ વધુ ક્ષમતાવાળી હાર્ડ ડિસ્ક આપણને મળી જતી હોય છે. મોટાભાગની હાર્ડ ડિસ્ક કમ્પ્યુટરનો જ ભાગ હોય છે. એમાં એવું છે કે હાર્ડ ડિસ્ક છે આપણે માની લે એક હાર્ડ ડિસ્ક આખી ફૂલ થઈ ગઈ હોય તો આપણે બીજી હાર્ડ ડિસ્ક એમાં જોઈન્ટ કરવી તો પણ કરી શકીએ છીએ, પરંતુ એક હાર્ડ ડિસ્ક હોય છે એ તો આપણને કમ્પ્યુટરની અંદર આપેલી જ હોય છે, પછી કોઈ નવી હાર્ડ ડિસ્ક આપણે જેનાથી બદલાવી હોય તો એ પણ આપણે બદલાવી શકીએ છીએ. જો કે કમ્પ્યુટરની બહાર રાખવામાં આવતી જુદા જુદા કદની અને ક્ષમતાની, જેમ કે 350 GB, 500 GB અને 1 TB જેટલી હાર્ડ ડિસ્ક છે, એવી હાર્ડ ડિસ્કને શું કહેવાય, એક્સટર્નલ હાર્ડ ડિસ્ક કહે છે. કમ્પ્યુટરની અંદર જે ફિટ કરીને જ આવતી હોય, આપણે જ્યારે કમ્પ્યુટર નવું લઈએ ત્યારે જ આપણને એક હાર્ડ ડિસ્ક તો અંદર આવતી જ હોય રેમ અને રોમની જેમ, તો એને શું કહેવાશે, ઇન્ટરનલ એટલે કે આંતરિક. અને એ સિવાય જેમ મેં તમને હમણાં કહ્યું એમ આપણને કોઈ વધારે માહિતીની જરૂરિયાત હોય અને એ હાર્ડ ડિસ્ક ફૂલ થઈ ગઈ હોય તો આપણે બહારથી કોઈ હાર્ડ ડિસ્કને અંદર એડ કરવી હોય તો એને શું થશે, એક્સટર્નલ હાર્ડ ડિસ્ક થાય, એટલે કે બહારથી આપણે કોઈ હાર્ડ ડિસ્કને અંદર જોડીએ છીએ. કોમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી,
તો બાળકો, તમે સીડી, ડીવીડી અને પેન ડ્રાઈવ આ બધા વિશે તો જાણો જ છો, એના વિશે અહીંયા થોડી માહિતી આપેલી છે. કોમ્પેક્ટ ડિસ્કને ઓપ્ટિકલ ડિસ્ક પણ કહેવામાં આવે છે. તે સામાન્ય રીતે કેવડી હોય, 4.75 ઇંચ વ્યાસની હોય છે. અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, 4.75 ઇંચ વ્યાસની સપાટીવાળી હોય છે. ગોળ અને સરળતાથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ તે પ્રકારનું માહિતી સંગ્રહ કરવાનું માધ્યમ છે. સીડી પણ એક પ્રકારનું સેકન્ડરી સ્ટોરેજ કહેવાય. પણ કેવું કે એમાં આપણે માહિતીને સ્ટોર કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ. તમે મ્યુઝિક ઓડિયો સીડી જોઈ હશે. આ પ્રકારની જે સીડી હોય છે એમાં માની લો મ્યુઝિકની હોય કે ઓડિયો સીડી આપણે કહીએ છીએ તે પ્રકારે શાબ્દિક માહિતી, ગ્રાફિક્સ અને વિડીયો જેવા ડેટા સીડી ઉપર રાખી શકાય છે. સામાન્ય રીતે સીડીમાં 650 MB માહિતી સંગ્રહ કરવાની ક્ષમતા હોય છે. ડીવીડીની પહેલાંની ટેકનોલોજી શું હતી? સીડી હતી. ત્યારબાદ ડીવીડીનો ઉદ્ભવ થયો. સીડીની માહિતી સંગ્રહ કરવાની ક્ષમતા છે એ ડીવીડી કરતાં ઘણી ઓછી છે. 650 MB સુધીની એની ક્ષમતા હોય છે, 1 GB કરતાં પણ ઓછી. સીડી એ ઓપ્ટિકલ સ્ટોરેજ માધ્યમ છે. અહીં લેસર લાઇટના પ્રકાશ વડે સ્ટોરેજ માધ્યમ ઉપર માહિતી લખવામાં આવે છે. આપણા જે સીડી હોય છે એના ઉપર માહિતી કઈ રીતે લખાય છે, એટલે કે રાઇટ થાય છે? તો કે લેસર લાઇટના પ્રકાશ વડે. ડિસ્કની સપાટી ઉપર પિટ્સ એન્ડ લેન્સ ઢબથી માહિતી લખવામાં આવે છે. ઓપ્ટિકલ માધ્યમ એ ઘણું ટકાઉ હોય છે, પણ તે માધ્યમ બીજા માધ્યમની જે માહિતીમાં ફેરફાર કરવાની સગવડતા આપતું નથી. 3 પ્રકારની ઓપ્ટિકલ ડિસ્ક છે. હવે આ જે સીડી છે તેના પણ 3 ભાગ છે, સીડી રોમ, સીડી આર અને સીડી આર ડબલ્યુ. આમાંથી સીડી રોમ છે એ સૌથી વધુ પ્રચલિત છે. સીડી રોમ છે એ કોમ્પેક્ટ ડિસ્ક રીડ ઓનલી મેમરીનું ટૂંકું રૂપ છે, અને સીડી રોમમાં ડેટા પહેલેથી જ લખેલો હોય છે. જે આપણે રોમ વિશે અગાઉ ભણી ગયા કે રીડ ઓનલી મેમરી, તો એવી રીતે સીડીમાં પણ એ પ્રકારનું એક પ્રકાર છે કે સીડી રોમ, એટલે કે માહિતી આપણે એકવાર લખી લીધી હોય એ સીડીની અંદર તો પછી આપણે તેમાંથી ડિલીટ ન કરી શકીએ, ફક્ત રીડ કરી શકીએ, તો એ સીડી રોમ કહેવાશે. ત્યારબાદ છે ડીવીડી, ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક. તમે એની પણ સ્ક્રીનમાં જોઈ શકો છો. ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક અથવા તો ડીવીડી નામથી પ્રચલિત છે. તે ડેટાના સંગ્રહ માટેનું ઓપ્ટિકલ સ્ટોરેજ માધ્યમ છે સીડીની જેમ જ. તેમાં ઉચ્ચ ગુણવત્તાવાળા વિડીયો, ઓડિયોવાળી ફિલ્મ્સનો ડેટા પણ રાખી શકાય છે. ડીવીડી અને કોમ્પેક્ટ ડિસ્કના એક સમાન ભૌતિક માપ જોતાં સરખી લાગે છે, પરંતુ તેના ઉપર ડેટાનું એન્કોડિંગ સાંકેતિકરણ ઉચ્ચ ઘનતા સાથે અલગ રીતે કરવામાં આવે છે. સામાન્ય રીતે ડીવીડીની સંગ્રહ શક્તિ 4 GB સીડી કરતાં પણ વધારે હોય છે. મુખ્ય આ બંને વચ્ચેનો તફાવત શું છે કે ડીવીડી છે એમાં આપણે ઘણી બધી ક્ષમતામાં આપણે એને ઘણા મોટા કદમાં આપણે માહિતીનો સંગ્રહ કરી શકીએ છીએ, જ્યારે સીડીમાં એટલા મોટા પ્રમાણમાં માહિતીનો સંગ્રહ નથી કરી શકાતો. પેન ડ્રાઈવ, બાળકો પેન ડ્રાઈવ વિશે તો તમે બધા જાણો જ છો અને તમે બધાએ એને જોઈ પણ છે અને તમે પેન ડ્રાઈવનો ઉપયોગ પણ કરતા જ હશો. USB પેન ડ્રાઈવ, એને ફ્લેશ ડ્રાઈવ પણ કહેવામાં આવે છે. ફ્લેશ ડ્રાઈવ એ પેન ડ્રાઈવ અથવા એને થંબ ડ્રાઈવ પણ કહેવાય છે. તે કદમાં નાની, પોર્ટેબલ અને તેના ઉપર અનેકવાર લખી શકાય એવી હોય છે. લખવું એટલે કે આપણે કોઈ પણ વસ્તુને એમાં સ્ટોર કરીએ એ લખવું કહેવાય. ડિલીટ કરતા હોય આપણે, ડિલીટ કરીએ તો તેમાંથી જતી રહે છે. ફ્લેશ ડ્રાઈવ છે, ફ્લેશ ડ્રાઈવ સ્ટોરેજનું યુનિવર્સલ સિરિયસ બસના સેતુથી સંકલન કરવામાં આવ્યું છે. USB શું છે? યુનિવર્સલ સિરિયલ બસ. તમે જાણતા હશો આપણા કમ્પ્યુટરમાં કે મોબાઈલમાં કે લેપટોપ હોય એમાં અમુક પ્રકારના આપણને અમુક થોડીક એવી સ્પેસ આપેલી હોય છે સાઇટમાં, એને USB પોર્ટ આપણે કહેતા હોય છે. ત્યાં આપણે પેન ડ્રાઈવને એટેચ કરતા હોય છે, તો પેન ડ્રાઈવને એટેચ કરવા માટેની જે જગ્યા હોય એને USB કહેવાય. તેનાથી એનું સંકલન કરવામાં આવે છે, એટલે કે તેના માધ્યમથી આપણે એને કમ્પ્યુટર સાથે જોડીએ છીએ. 2 GB, 4 GB, 8 GB, 16 GB, 32 GB અને 64 GB જેવી વિવિધ ક્ષમતાઓમાં ઉપલબ્ધ છે. પેન ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે આપણે માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ હેરફેર કરી શકીએ. એના માટે પેન ડ્રાઈવ પણ ઉપયોગી છે અને ડીવીડી કે સીડી પણ ઉપયોગી છે. હાર્ડ ડિસ્કનો મુખ્ય શું થાય છે, હાર્ડ ડિસ્ક આપણા કમ્પ્યુટરની અંદર જ સ્ટોર રહે છે, એ પણ એ પ્રકારનું માધ્યમ છે. પરંતુ આપણે જો કોઈ બીજા વ્યક્તિ સાથે માહિતીને આપ લે કરવી હોય તો તેના માટે આપણે સીડી, ડીવીડી અથવા તો પેન ડ્રાઈવમાં માહિતી લઈને એને
એક જગ્યાથી બીજી જગ્યાએ માહિતીને પહોંચાડી શકીએ છીએ. અંતિમાં પાઠનો ટોપિક છે કે કમ્પ્યુટર મેમરીનું ડેટામાં નિરૂપણ. આપણા રોજિંદા જે ધંધાકીય કાર્યો હોય છે એમાં આપણે દશાંશ પદ્ધતિના ઉપયોગથી આપણે સુપરિચિત છે. દશાંશ પદ્ધતિ એટલે કે જે 10 આંકડાઓ છે 0 થી 9 સુધીના, એ પદ્ધતિમાં જ આપણે આપણો વ્યવહાર કરતા હોઈએ છીએ. કોઈ પણ વસ્તુની લેવડ દેવડ કરે, કોઈ પણ પ્રકારનો હિસાબ કિતાબ રાખવો હોય તો આપણે દશાંશ પદ્ધતિ 0 થી 9 સુધીના આંકડાનો ઉપયોગ કરીને જ આપણે કોઈ પણ ગણતરી કરતા હોઈએ છીએ, બરાબર ને? દશાંશ પદ્ધતિ એ એક અંકના સ્થાન સંબંધિત પદ્ધતિ છે. આપણે દશાંશ પદ્ધતિમાં અંક તરીકે ઓળખાતી 10 સંખ્યાનો ઉપયોગ કરીએ છીએ. 10 સંખ્યા છે એટલા માટે એને દશાંશ પદ્ધતિ કહેવાય છે. આ ઉપરાંત આપણે આ ભાષામાં એ બી થી ઝેડ સુધીના મૂળાક્ષરો પણ વાપરીએ છીએ. અંક, મૂળાક્ષરો આ બંનેનું મિશ્રણ થાય તો એને શું કહેવાય? આલ્ફા ન્યુમેરિક કહેવાય છે. આ સિવાય આપણે વિરામ ચિહ્નો, પ્રક્રિયકો એટલે કે પ્લસ, માઇનસ, લેસ ધેન, ગ્રેટર ધેન વગેરે જેવા ઓપરેટર, તેમજ ચલણ સંજ્ઞા એટલે કે ડોલર છે કે યુરો, પાઉન્ડ છે, એ બધા જેવા વિશિષ્ટ ચિહ્નો પણ આપણે વાપરતા હોઈએ છીએ આપણા વ્યવહારમાં. આ બધા અંક છે, અક્ષરો અને અન્ય ચિહ્નોની વ્યાકરણના નિયમ પ્રમાણે કોઈ અર્થપૂર્ણ રીતે ગોઠવણી કરવી જરૂરી હોય છે. આ ઉપરાંત સાઇન લેંગ્વેજ એટલે કે સાંકેતિક ભાષા છે. આ જે લોકો બહેરા લોકો હોય તો તેને આપણે સાઇન લેંગ્વેજમાં બધું સમજાવી શકીએ છીએ, કારણ કે એ લોકો સાંભળી નથી શકતા, તો તેના માટે સાંકેતિક ભાષા હોય છે. એવી રીતે બ્રેલ લિપિ હોય છે. તમે કદાચ ખ્યાલ હશે કે કોઈ અંધ વ્યક્તિ હોય તો તેના માટે બ્રેલ લિપિનો ઉપયોગ કરવામાં આવે છે, કે એનામાં ઉપસેલા અક્ષરો આપેલા હોય છે, તેના પર હાથ ફેરવીને એ લોકો વાંચી શકતા હોય છે, તો એને બ્રેલ ભાષા કહેવાય. અને શારીરિક હાવભાવ અને ચહેરાના હાવભાવથી પણ અભિવ્યક્ત થાય છે. તો આ રીતે આપણે રોજિંદા જીવનમાં આપણે કમ્પ્યુટરમાં કઈ બે ડિઝિટનો ઉપયોગ થાય? 0 અને 1. કમ્પ્યુટર ફક્ત બાઇનરી ભાષા જ સમજે છે. બિટ્સ સ્વરૂપે એમાં મેમરીનો સંગ્રહ થાય છે. જ્યારે માણસના રોજિંદા જીવનમાં આપણે એ થી ઝેડ મૂળાક્ષરો, અલગ અલગ પ્રકારના ચિહ્નો, પ્રક્રિયકો, પ્લસ માઇનસ એ બધી સાઇનનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે 0 થી 9 સુધીના અંકોનો ઉપયોગ કરીએ છીએ. એ સિવાય સાંકેતિક ભાષા, સાઇન લેંગ્વેજ, બ્રેલ ભાષા, બરાબર, આ બધાનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. ચેપ્ટર 10 છે એનો ટેસ્ટ નંબર 5 છે, એની તૈયારી તમારે આના સ્વાધ્યાયમાંથી કરવાની રહેશે. આપણે જોઈએ કે આમાં કઈ કઈ વસ્તુ આપણે શીખી ગયા. સૌથી પહેલાં આપણે કમ્પ્યુટર મેમરી વિશે પ્રાથમિક માહિતી જોઈ હતી. કમ્પ્યુટરના મેમરીના મુખ્ય બે પ્રકાર છે, પ્રાઇમરી અને સેકન્ડરી. એમાં પાછા પ્રાઇમરીમાં પણ બે પ્રકાર છે, રેમ અને રોમ. રેમમાં પાછા બે પ્રકાર, સ્ટેટિક અને ડાયનામિક, અને રીડમાં પણ 2 થી 3 પ્રકાર છે. અને સેકન્ડરીમાં હાર્ડ ડિસ્ક, સીડી અને ડીવીડી, પેન ડ્રાઈવ પણ તેમાં જ આવશે. આ બધું આપણે જોયું. ત્યારબાદ આ બધા વિશે આપણે રેમ અને રોમ વિશે થોડું માહિતી જોઈ, સેકન્ડરી મેમરી વિશે જોયું, એમાં હાર્ડ ડિસ્ક, કોમ્પેક્ટ ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક,